વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું માવાના પેંડા। એક માવાના પેંડાની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે। તેમાં મેં ચાસણી બનાવ્યા વગર પેંડા બનાવેલા હતા। આજે આપણે ચાસણી બનાવીને પેંડા બનાવીશું। તો તેના માટે 500 ગ્રામ માવો લીધેલો છે, 300 ગ્રામ ખાંડ, 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર। આ રીતે માવાને ખમણી લીધેલો છે। આ માવો મેં ફ્રીજમાં રાખેલો હતો એટલે તે આ રીતે ડ્રાય થઈ ગયેલો છે। એટલે હું 2 ચમચી ઘી નાખી તેને શેકી લઈશ। તો પહેલા આપણે માવો શેકીને તૈયાર કરીશું। હવે એક કડાઈ લઈ તેમાં આપણે 2 ચમચી ઘી નાખીશું। અત્યારે મારો માવો ડ્રાય છે એટલે આપણે ઘી નાખવાની જરૂર પડશે। આ રીતે ઘી ગરમ થાય એટલે તેમાં માવો નાખી દઈશું। મીડિયમ ગેસ પર તેને આ રીતે હલાવતા શેકીને તૈયાર કરીશું। તમારી પાસે ફ્રેશ માવો હોય તો તેમાં આપણે ઘી નાખવાની બિલકુલ જરૂર નહીં પડે, તેને એકલો જ શેકીને તૈયાર કરવો। આ રીતે માવો ફ્રીજમાં મૂકવાથી થોડો ડ્રાય થઈ જાય છે એટલા માટે આપણે ઘીની જરૂર પડે છે। આ રીતે હલાવતા માવાને આપણે 2 થી 3 મિનિટ માટે શેકીને તૈયાર કરી લઈએ। આ રીતે માવો શેકીને પેંડા બનાવવાથી પેંડા લાંબો સમય સુધી આપણે ફ્રીજમાં સારા પણ રહે છે। તેને આપણે 1 થી 2 મહિના સુધી રાખી શકાય છે। હવે આપણો માવો સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે, તેને બાઉલમાં લઈ લઈએ। ફરી આપણે તે જ કડાઈમાં ખાંડ લઈશું। ખાંડ ડૂબે એટલું પાણી નાખીશું। હવે તેની ચાસણી બનાવી તૈયાર કરીએ। ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો। તમને મીઠું વધારે પસંદ હોય તો વધારે ખાંડ એડ કરી અને તમને ઓછું ગળ્યું ખાવતું હોય તો ઓછી ખાંડ એડ કરી। તમે જ્યારે પણ ચાસણી બનાવો ત્યારે આ બબલ્સ હોય તેમાં મેલ દેખાય તો તેમાં તમે 2 થી 3 ચમચી દૂધ નાખી અને ઉપરથી તે સ્પૂનથી લઈ શકો છો। અત્યારે ચાસણી મારી એકદમ ક્લીન છે એટલે મારે દૂધ નાખવાની કે એવી કાંઈ જરૂર નથી। તમે ચાસણીમાં દૂધ નાખો એટલે ફરતા બબલ્સ આવી જાય એટલે સ્પૂનથી લેવામાં આસાની રહે છે। હવે આપણી ચાસણી તૈયાર છે। ચાસણીની અંદર આપણે ઇલાયચી પાવડર નાખીશું। હવે તેમાં શેકેલો માવો નાખી દઈએ। આ રીતે હલાવતા બધું બરાબર મિક્સ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। ગેસ બંધ કરી દઈશું અને તેને આ રીતે આપણે હલાવીને ઠંડુ કરી લઈએ। આ રીતે સતત હલાવવાથી પેંડા એકદમ અંદરથી સોફ્ટ બને છે। અથવા તો તમારી પાસે ટાઈમ ન હોય તો તેને થોડી વાર માટે એમ જ મૂકી દો તો પણ તે ઠંડુ થઈ જશે। હવે આપણું પેંડાનું મિશ્રણ થોડું ઠંડુ થયું છે, હજુ પણ આપણે થોડું વધારે ઠંડુ કરી લઈશું। પેંડા આપણે બનાવી શકાય એ રીતનું ઠંડુ કરીશું। હવે આપણું પેંડાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે। આ રીતે સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેમાંથી આપણે પેંડા બનાવી લઈશું। થાળી પણ આપણે ઘી અથવા તેલથી ગ્રીસ કરી લેવી। આ રીતે આપણે જે સાઈઝના પેંડા ગમે એ રીતે પેંડા બનાવી તૈયાર કરીશું। તેને એક પ્લેટમાં મૂકતા જઈએ।
આપણે પેંડા ઉપર બોટલનું ઢક્કન અથવા તો તમારી પાસે પેંડા બનાવવાનું જે મોલ્ડ આવે તે હોય તેનાથી તમે પેંડા ઉપર ડિઝાઇન આપી શકો છો. અત્યારે મેં આ રીતનું મોલ્ડ લીધેલું છે. આ જ રીતે આપણે બધા જ પેંડા બનાવીને તૈયાર કરી લઈએ. તમે જોયું આપણા બધા જ પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. આ પેંડાને તમે ફ્રીજમાં 1 થી 2 મહિના સુધી રાખી શકો છો. તે સારા રહે છે. ખાસ કરીને તેને ઉનાળામાં બહાર ન રાખવા અથવા તો તેને તાજા જ ખાઈ લેવા, તે વધારે હિતકારી છે. તો તમે પણ આ પેંડા જરૂરથી બનાવજો અને કોઈ કમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.